સંતો આપણને એવી રીતે સમજાવી જાય છે કે મનુષ્ય દેહ મળ્યો છે, આ એક એક પળ એક એક સુવાસો ખાલી જાય છે. એમ એક ધીરા ભગત થઈ ગયા છે. બચપનમાં એમના પિતાજી ગુજરી ગયા. 18-20 વર્ષની ઉંમર થી એટલે માએ કીધું કે બેટા હવે તારા લગ્ન કરવા જોઈએ. કે માં લગ્ન મારે નથી કરવા, તું મારી એકની માં છો, કાલે સવારે તું લગ્ન કરી બાયો કેવા આવે કઈ કહી ન શકાય, તારું ગઢપણ કદાચ ન પાળી શકે, તો હું તારી સેવા કરીને જિંદગી કાઢી નાખું એવું મને વિચાર છે. કે નહીં બેટા, લગ્ન તારે કરવા દો છે, લગ્ન નહીં કરતો હું વખ ખોલીશ. એ વખતમાં માએ કીધું કે હું ઝેર પી જાય. કે માં તને જીવાડવા માટે તું આ બધું પ્રયત્ન કરું, તું આવું કે છે તો પણ મારે એક શરત કે હું લગ્ન કરું, પણ કોઈ મારું અધવારું માંડે એમની સાથે. કે બેટા કઈ રીતે? કે મારે લગ્ન કર્યા પછી એક સંતાન થાય એટલે મને તમારે રજા દેવી પડે ઈશ્વર સ્મરણ કરવા માટે, મને રોકાય નહીં તો લગ્ન કરું. ના બા કે ભલે બેટા. એ રીતે ધીરા ભગત ના લગ્ન કરે છે. થોડોક સમય થાય એટલે એને ઘરે દીકરાનો જન્મ થાય છે. એટલે હાથ જોડીને કીધું કે માં હવે મને રજા આપો, આપણે વચન આપ્યું હતું ને, તો મારે ઘરે આ દીકરો છે તો મારે ઈશ્વર સ્મરણ કરવા માટે મને પ્રેમથી રજા આપો. દીકરાની વર્ષ 6 મહિનાની ઉંમર અને ધીરા ભગત ઘરેથી નીકળી જાય છે. એની માથે 20-20 વર્ષો વીતી ગયા. ત્યારે એને થોડીક યાદી આવી કે મારો દીકરો 20 વર્ષનો થયો છે, હાલને એમનું મોઢું ધોવા જાવ એવો વિચાર આવ્યો એમને. અને ગામને પાદર આવે છે હાલતા હાલતા. એ સમયમાં બનાવ એવો બન્યો કે જેનો દીકરો 20 વર્ષનો હતો તેને સરપદસ્તી ને એમનું મોત થયું. આપણા ગામ જેવું એક ગામ છે, નામ કણકોટના કેડાથી હાલ્યા આવતા છે ધીરુ ભગત, એવો મને લાગે, એવો મને અનુભૂતિ થાય. અને આપણા શમશાન છે એવું શમશાન છે, એમાં દીકરાની સે બળતી થઈ. એટલે કોઈને પૂછ્યું કે ભાઈ આ ગામમાં કોણ ગુજરી ગયું ને કોની સે બળે છે? એટલે એ વ્યક્તિએ ધીરા ભગતને કે ઓળખતા નથી, મોટી મોટી દાઢી થઈ ગઈ કે ધીરુ ભગત છે એવું ઓળખે નહીં કોઈ, પણ એને એવું કીધું કે અમારા ગામમાં આ જે સે બળે છે દીકરાનો જન્મ થયો એટલે એના પિતાજી ધીરુ ભગત કરીને અહીંથી ગામમાંથી નીકળી ગયા અને ભજન કરવા માટે સાધુના શરણે ગયા છે. અને એ દીકરો આજ 20 વર્ષનો થયો છે ને સરપદસ થયો છે અને એનું મૃત્યુ પામ્યું. આ ધીરુ ભગત સાંભળે છે કે આ તો મારો જ દીકરો. એ વખતે ધીરુ ભગતે કીધું અને આ ભજન કર્યું છે. શું કીધું છે? મરણ મોટે રોમા આમાં કીક રાણા ને કીક કઈક રાજા ને કઈક એ છોડી હાલાર સંસાર, છોડી હાલાર સંસાર એ તે હરી નર
हारे पुण्य ने रे पाप हारे पुण्य ने रे पाप एके हरिनो रस आपने एके हरिनो रस આજનો દિલ રળિયા એ વાલા આજનો દિલ રળિયા કાલી આપડા સિર ઘાટ કાલે આપડા સિર ઘાટ એકે